आपने राजकोट को जानता हूं, उनके जज्बे को जानता हूं और पूरी वहां पर जो समय उनका निकला वो समय में उन्हें जो पता चला वो पता जिस तरह से चला वो बातें भी हमारे साथ हुई, लेकिन एक विचारधारा से जुड़े हुए थे और आज उसी विचारधारा के साथ काम करने के लिए भाई इंद्रनील राजगुरु आज पुनः कांग्रेस पार्टी में आ रहे हैं। मैं हार्दिक स्वागत करता हूं गुजरात प्रदेश कांग्रेस कमेटी की ओर से और पूरी ताकत से हम लोग गुजरात में चुनाव लड़ेंगे। हमारे जो भी लोग हैं वहां हमें जो भी काम करना पड़ेगा और काम देना पड़ेगा जिम्मेदारियों के साथ एक साथ मिलकर हम भाजपा का चुनाव में मुकाबला करेंगे। वेलकम इंद्रनील राजगुरु। हमारे प्रभारी श्री, प्रमुख श्री, हमारे विरोध पक्ष के नेता और सब साथ में बैठे हुए, कांग्रेस की मैं कांग्रेस देश का विचार और देश कांग्रेस के विचार से ये हमेशा मैं मानता था और मेरे पिता के समय से कांग्रेस में हम रहे हैं। कांग्रेस छोड़ने पे मेरा घर भी सहमत नहीं था। मैं आम आदमी पार्टी में इसलिए गया कि मुझे कहीं ना कहीं लगता था कि भाजपा देश के लिए एक बुरी पार्टी है और उसको गुजरात में हराना जरूरी है। तब जाके मैंने आम आदमी पार्टी ज्वाइन की कि शायद वहीं से हरा पाए, लेकिन आम आदमी की जिस तरह से मैंने फंक्शनिंग देखी, जैसे बीजेपी मूर्ख बनाता है वैसे आम आदमी पार्टी भी लोगों को मूर्ख बनाने की कोशिश करती है। ये सही नहीं होता। कांग्रेस में कभी ऐसा नहीं होता था, वो मुझे अच्छा लगता था और फिर से आज वहीं पे मैं आ गया हूं। आम आदमी पार्टी लोगों को मूर्ख बना के न केवल सत्ता में आने चाहती है लेकिन भाजपा को वहां सत्ता टिकी रहे। बी टीम के तौर पे मैंने जिस तरह से उनकी टिकटों का समझा, उनकी बातें समझी, तो वहां पे मुझे ऐसा लगा तो मैं फिर से मेरे अपने घर में आ गया हूं और बहुत अच्छा लग रहा है। ગુજરાતની પ્રજા જાણે છે કે હું ખેસ ન પહેરું તો ભાઈ પંજો જતો। ભાજપની અનેક ઈચ્છાઓ છતાં તેમાં કદી ગયો નથી, એ બાજુ વળીને પણ જોયું નહોતું। ભાજપ દેશના માટે ખૂબ નબળી પાર્ટી છે, નબળું સત્તા માટે કોઈ પણ નબળું કામ માનવને માનવ ન ગણવું એવું કરે છે। કોંગ્રેસ હંમેશા देश ने आगल राखे छे, पार्टी ने पाछल राखे छे। आम आदमी पार्टी ने पण मैं जोयु के ए देश ने के राज्य ने पाछल राखे छे, पोतानी सत्ता ने आगल राखवानी भाजप जेवी जेमनी मानसिकता छे। इंद्रनील राजगुरुए आम आदमी पार्टी पर मोटा प्रहार कर्या छे। भाजपनी बी टीम तरीके काम करता होय तेवू आम आदमी पार्टी में लाग्यू तेवू इंद्रनील राजगुरु द्वारा प्रहार करवामां आव्या। आपने जणाव्ये कि इंद्रनील राजगुरु थोड़ा समय पहला आम आदमी पार्टी साथे जोड़ाया हता अने आजे फरी एक वक्त कांग्रेसमां तेओए वापसी करी छे। खूब ज मोटा समाचार, आजे आम आदमी पार्टी थी तेओ नाराज चाली रह्या छे तेवी जाणकारी तो सामे आवी हती। सूत्रों द्वारा आ समाचारो पण वहेता थया हता अने जगदीश ठाकुर की अध्यक्षता में आज कांग्रेस में पुनः जोड़ाई चुक्या है। तो इंद्रनील राजगुरु कांग्रेस में जोड़ाई चुक्या है, पुनः वापसी करी है। त्यार बाद कहूं कि मारा पिता समय थी अमे कांग्रेस में
જોડાયેલા છે. ગુજરાતની જનતા જાણે છે કે હું ખેસ ન પહેરું છતાં પંજાની સાથે જ હતો અને સાથે જ આમ આદમી પાર્ટી પર તેઓએ પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ભાજપની બી ટીમ તરીકે કામ કરી રહી છે આમ આદમી પાર્ટી અને તેવું લાગતા જ તેઓ કોંગ્રેસમાં પરત ફર્યા છે. મુખ્યમંત્રી પદનો ચહેરો આજે બપોરે આમ આદમી પાર્ટી તરફથી જાહેર કરવામાં આવ્યો. ઈસુદાન ગઢવીનું નામ જાહેર થયું અને ત્યારબાદથી જ સૂત્રો તરફથી આ સમાચારો વહેતા થયા હતા કે ઇન્દ્રનીલ રાજગુરુ નારાજ ચાલી રહ્યા છે અને સાંજ સુધીમાં તો આ સમાચાર પાક્કા થઈ રહ્યા છે. ઇન્દ્રનીલ રાજગુરુએ કોંગ્રેસમાં પુનઃ જોડાવાનો નિર્ણય કરી લીધો અને અત્યારે જે રીતે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી, જગદીશ ઠાકોરે તેઓનું ફરી એક વખત સ્વાગત કર્યું અને ઇન્દ્રનીલ રાજગુરુએ ઘર વાપસી કરી લીધી છે. તેઓએ જણાવ્યું છે કે તેઓના પિતાના સમયથી તમામ લોકો જોડાયેલા છે કોંગ્રેસ સાથે. સંવાદદાતા જયેશ ચૌહાણ જોડાયા છે ફોનલાઈન પર. જયેશ, જે રીતે બપોરથી અટકળો વહેતી થઈ હતી કે ઇન્દ્રનીલ રાજગુરુ નારાજ ચાલી રહ્યા છે અને અત્યારે જે રીતે વાપસીના સમાચારો સામે આવી ગયા છે, વાત સાચી ઠરી રહી છે? જી પરલ, સમયથી છે તે ઇન્દ્રનીલ રાજ્યગુરુ જે પાર્ટીની કામ કરવાની પદ્ધતિ હતી તેનાથી નારાજ ચાલી રહ્યા હતા. કારણ કે સીધું છે તે અરવિંદ કેજરીવાલને મળવા માટે કોઈ પ્રકારની વ્યવસ્થાઓ છે તે પાર્ટીમાં નથી ગોઠવાય, તેમની જે ફરિયાદો હોય છે તે સાંભળનારું કોઈ નહોતું. તેથી કરીને ઘણા સમયથી છે આ વિવાદ ચાલી રહ્યો હતો. પરંતુ ઇન્દ્રનીલ રાજ્યગુરુ અત્યારે જોડાય છે ત્યારે સૌથી મોટી વાત એ પણ સામે આવી રહી છે કે જે વસરામ સાગઠિયા છે કે જેઓ ઇન્દ્રનીલ સાથે છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા કોંગ્રેસમાંથી રાજીનામું આપીને, તે વસરામ સાગઠિયા છે તે પણ ફરી છે કોંગ્રેસમાં ઘર વાપસી કરવાના છે. આજે જે કાર્યક્રમ હતો જેમાં સીએમ પદનો ચહેરો આમ આદમી પાર્ટીએ જાહેર કર્યો છે એ આમ આદમી પાર્ટીની કાર્યક્રમમાં છે. તે ખુદ વસરામ સાગઠિયા હતા, પરંતુ આ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અત્યારે તેમનો કો ફોન છે તે રિસીવ નથી થઈ રહ્યો. પરંતુ જે વાત સૂત્રો પાસેથી મળી રહી છે તે મુજબ ઇન્દ્રનીલ રાજ્યગુરુ બાદ વસરામ સાગઠિયા છે તેઓ પણ પાર્ટી છોડવાના છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુના પાર્ટી છોડવા પાછળનું મુખ્ય કારણ જે સંગઠનમાં વ્યવસ્થાઓ હોય છે તે નહોતી અને તેમની અવગણના સતત થઈ રહી હતી. કારણ કે સૌરાષ્ટ્રની કેટલીક એવી ટિકિટો છે કે જે ઇન્દ્રનીલ રાજ્યગુરુને પૂછ્યા વગર જ આપી દેવામાં આવી હતી. મહત્વની વાત છે કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ પૈસાદાર માણસ ગણાય છે અને પાર્ટી માટે તે હંમેશા એક મોટું છે તે આર્થિક સાધન રહ્યા છે. જ્યારે ઇન્ટરનેટ રાજ્યગુરુનું પાર્ટીમાંથી જવું આમ આદમી પાર્ટી માટે એક મોટો ફટકો છે. કારણ કે જે પ્રકારની વાત છે આવતીકાલથી, પરંતુ સૌથી મોટી વાત એ પણ છે કે આવતીકાલથી અરવિંદ કેજરીવાલ છે તે 5 દિવસ સૌરાષ્ટ્રના પ્રવાસે જવાના છે. એ વચ્ચે જ આજે સૌથી મોટો ઝટકો સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીને લાગ્યો છે કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જે મોટું આર્થિક સાધન હતું પાર્ટી માટેનું તે જતું રહ્યું છે. પાર્ટીને ચોક્કસથી છે તે નુકસાન થવાનું છે. પરંતુ અત્યારે સૌથી મોટો કોંગ્રેસને વાત એ સામે આવી રહી છે કે કોંગ્રેસે છે તે ડેમેજ કંટ્રોલ કર્યું છે. કારણ કે એક મોટું નામ છે તે સૌરાષ્ટ્ર અને રાજકોટમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુનું માનવામાં આવે છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુ અત્યારે દિલ્હીથી છે તેઓ અત્યારે કોંગ્રેસમાં પાર્ટીમાં પ્રવેશ કર્યો છે, જેમાં રઘુલ શર્મા પ્રદેશ પ્રમુખ હતા. સાથે સાથે રઘુ શર્માની સાથે અરવિંદ કેજરીવાલે જે પ્રકારે છે તેમને વાત કરી છે કે અરવિંદ કેજરીવાલની જે પાર્ટી છે તે કોંગ્રેસને હરાવવા માટેની છે અને ભાજપની બી ટીમ છે એ પ્રકારની વાત ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કરી છે. ત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુ અગાઉ પણ કોંગ્રેસથી પણ નારાજ ચાલી રહ્યા હતા. એટલે ઇન્દ્રનીલ રાજ્યગુરુનું જે રાજકીય કારકિર્દી રહી છે તે પણ અનેક સમય છે તે વિવાદવાળી રહી છે. કારણ કે તેઓ એક સ્થિર નથી અને તેમની જે માંગો છે તે ચૂંટણી સમય આવતા આ પ્રકારની સક્રિય થતા હોય છે. અગાઉ ઘણા એવા દાખલા સામે આવી ચૂક્યા છે કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ સતત છે તે અસક્રિય રહ્યા હોય અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી નજીક આવતા તેઓ ફરી છે તે સક્રિય થતા હોય છે અને તેને લઈને જ થોડા સમય પહેલા તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે કોંગ્રેસ પક્ષ સામે પણ આ પ્રકારની વાતો છે તેમણે આક્ષેપો કર્યા હતા, જેવું અત્યારે તેઓ આમ આદમી પાર્ટી માટે કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ છે તે ઇન્દ્રનીલ રાજ્યગુરુને રાષ્ટ્રીય મહાસચિવનું પદ આપ્યું હતું, તેમ છતાં પણ જેવી રીતે તેમની અવગણના થઈ રહી હતી તે પ્રકારથી ઘણા સમયથી આ ચર્ચા ચાલી રહી હતી. છેલ્લા 3 દિવસથી આમ આદમી પાર્ટીના એક પણ કાર્યક્રમમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે તે અડગા રહ્યા હતા અને જોવા નથી મળ્યા. ત્યારે આજનો જે કાર્યક્રમ હતો તેમાં પણ ઇન્દ્રનીલ રાજ્યગુરુની સૂચક હાજરી હતી અને તે સૂચક ગેરહાજરી હતી. ત્યારબાદથી જ મીડિયામાં આ તમામ પ્રયાસો છે તે લાગી રહ્યા હતા કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ નારાજ છે અને પાર્ટી તેમને મનાવવા માટે પ્રયાસ કરી રહી છે. પરંતુ આજનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આમ આદમી પાર્ટીના જે ઉચ્ચ નેતાઓ છે તેમણે ઇન્દ્રનીલ રાજ્યગુરુનો સંપર્ક સાધવા માટે પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ ઇન્દ્રનીલ રાજ્યગુરુ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત છે તે નથી થઈ અને કોંગ્રેસે એક મોટું ઓપરેશન પાર પાડ્યું છે તેવું કહી શકાય. તો જયેશ, આખરે સવાલ એ પણ છે કે જ્યારે તેઓ કોંગ્રેસથી
नाराज थया अने आम आदमी पार्टी में जोड़ाया त्यारे तेओ सतत निवेदनों आपी रह्या हता के कांग्रेसनी निष्क्रियताने कारणे तेओ कांग्रेस छोड़ी रह्या छे। हवे ज्यारे तेओ आम आदमी पार्टी ने छोड़ी रह्या छे, कारणो जे आपी रह्या छे तेमां तेओ भाजपनी बी टीम छे एक कारण आपी रह्या छे। बीजू जणावी रह्या छे के तेमनी के आपने क्यांक अवगणना करवामां आवती हती, परंतु जे रीते थोड़ाक ज समयमां कांग्रेसमांथी आपमां अने आपमांथी कांग्रेसमां जोड़ाया छे, राजकीय रीते आने जो आपणे जोईए तो आगळ केवी रीते हवे इंद्रनील राजगुरुनो आखो रोल जोवा मळशे कांग्રેસમાં? જી ડોરલ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે તે એક એવા નેતા છે કે જેમની પાસે જે આર્થિક સોર્સ છે તે મજબૂત, જેને લઈને તમામ જે રાજકીય પાર્ટીઓ છે તે ચૂંટણી સમયે આ ફંડ એક મહત્વની બાબત બનતી હોય છે, ત્યારે ફંડિંગ કરવા માટે જે આપ ઇન્દ્રનીલ રાજ્યગુરુ પાસે પૂરતા સોર્સો છે તેને કારણે જ તે અત્યાર એટલા સમયથી સક્રિય રહ્યા છે। તે સિવાય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પાસે એટલું બધું મત બેંક નથી કે તે 3-4 સીટો ઉપર પણ પ્રભાવ પાડી શકે, પરંતુ જે એકમાત્ર કારણ છે કે તે આર્થિક રીતે મજબૂત છે, જેને લઈને પાર્ટીઓ છે તેમના પ્રત્યે પ્રાથમિકતા દર્શાવતી હોય છે, પરંતુ જે પ્રકારે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા ત્યારથી લઈને અત્યાર સુધીમાં છે તેઓ સીધા દિલ્હીથી કનેક્ટ હતા, પરંતુ જે સૌથી મોટી વાત છે કે ગુજરાતમાં ચૂંટણી છે આવી રહી છે ને એ વચ્ચે જે આપનું સૌથી મોટી માઇનસ પોઈન્ટ કહી શકાય કે તેનું સંગઠન છે કે સંગઠનોમાં એ પ્રકારની વ્યવસ્થાઓ નથી કે અરવિંદ કેજરીવાલ સાથે મુલાકાત કરવી હોય તો કયા નેતાને મળવું, એક પ્રકારના આક્ષેપો આજે રાજકોટથી રાજભા ચાલાએ પણ લગાવ્યા હતા કે સંદીપ પાઠક છે તેમને અહીંયા પ્રભારી બનાવવામાં આવ્યા છે, પરંતુ તેમની સાથે મુલાકાત નથી થઈ શકતી, તેમની સાથે ફોન પર વાત પણ નથી થઈ શકતી, અને સૌથી મોટું એ જ કારણ છે કે જે પ્રદેશનું સંગઠન માળખું હોવું જોઈએ તે સંગઠન માળખું નથી આમ આદમી પાર્ટી પાસે, તેને લઈને જ તેઓ અત્યારે આ પાર્ટી છે તે છોડવાનું એક મુખ્ય કારણ એ છે કે જે પ્રકારે તેમને અવગણના થતી હતી એ અગાઉ હમણાં થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીએ જે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોનું યાદી છે જાહેર કરી હતી તેમાં ઉમેદવારો પસંદગીમાં આમ આદમી પાર્ટીએ છે તે ઇન્દ્રનીલ રાજ્યગુરુને સંપર્ક ન કર્યો હોય એ પ્રકારની વાત પણ અત્યારે સામે આવી રહી છે, ત્યારે આ તમામ બાબતોને લઈ અને અત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુ છે તે નારાજ છે અને તેમને પાર્ટી છે તે છોડી દીધી છે। બિલકુલ જયેશ, ધન્યવાદ તમામ જાણકારી માટે। એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાઈ ચૂક્યા છે। ધર્મેશ, મોટા સમાચાર કહી શકાય, ઇન્દ્રનીલ રાજગુરુ બપોરથી જ અટકળો તો વહેતી થઈ હતી કે નારાજ ચાલી રહ્યા છે, આખરે તેઓ ફરી એક વખત કોંગ્રેસમાં જોડાઈ ચૂક્યા છે, ઘર વાપસી કરી લીધી છે? બપોરે જયારે ઈશુદાનનું નામ મુખ્યમંત્રી તરીકે જાહેર થયું ત્યારે જ ઇન્દ્રનીલની ગેરહાજરી વચ્ચે આપણે એમને ટેલિફોનિક વાત પણ કરી હતી, ત્યારે એમણે તબિયત ખરાબ છે તેવું કહેતું હતું, પણ ત્યારથી સંકેત હતા કે આજે કંઈક નવા ચૂંટણીના એન્ટાર થશે। એ પછી એમના ખાસ સાથીદાર કહી શકાય જૂના જોગી કે છે રાજભા ઝાલા, એમણે 7 વાગે એક વીટીવીને જે માહિતી આપી એમાં કહ્યું કે ઇન્દ્રનીલ ખૂબ ખર્ચો કરે છે, પાપમાં એની ગણના નથી। આ તમામ પાસા જોતા એવું લાગતું હતું કે એક મોટું ઓપરેશન કોંગ્રેસ કરી રહી છે અને એક દિલ્હીથી જ ગોઠવાયું છે, કારણ કે પહેલેથી જ જેને કહી શકાય કે છેલ્લા 3 દિવસથી એક ઓપરેશન હતું કે ઇન્દ્રનીલ છેલ્લા કેટલાય દિવસથી નારાજ હતા। સૌથી મહત્વની જો વાત કહીએ કે અરવિંદ રૈયાણીનો જે મત વિસ્તાર છે 68, ઇન્દ્રનીલે આપના એના બોર્ડ લગાડ્યા હતા, એ બોર્ડ ઉતરી ગયા ત્યારથી જ લાગતું હતું કે આપ સાથે આ છેડો ફાડે છે, પણ ઘર વાપસીનો જે સરપ્રાઈઝ છે એ દિલ્હીના હાઈકમાન્ડની મંજૂરી મળે એ પછી સાથે, અને ગુજરાતના એક સાંસદની પણ એક મોટી મહેનત છે કે એમને પાછા કોંગ્રેસમાં લઈ આવવાની, કારણ કે એમણે કોંગ્રેસ માટે જે તે સમયે ધારાસભ્યોને સાચવવા તમામ કામ કર્યું, પણ મોટી વાત એ છે કે અહમનો ટકરાવ છે કે શું ટકરાવ, કારણ કે 6 મહિનાથી ઇન્દ્રનીલનું જે નીલ સિટી રિસોર્ટ છે એ સૌરાષ્ટ્ર માટે અને રાજકોટ માટે એક એપી સેન્ટર હતું કે જેમાં આપના કેજરીવાલ હોય કે સંદીપ પાઠક હોય એમના જે રાજ્યસભાના સાંસદ ને પ્રભારી હોય આ તમામ લોકોનો કેમ્પ રહેતો, ગોપાલ ઇકાલિયા હોય તો 2 દિવસ પૂર્વે જ આ નીલ સિટીમાં રોકાઈ ગયા છે, આ તમામ વસ્તુઓ છતાં છેલ્લા 3 પ્રોગ્રામ એવા છે કે ઇન્દ્રનીલ રાજ્યગુરુ નારાજ હતા, 1-2 પ્રોગ્રામમાં તો એમનું જે કટઆઉટ હતું એમનો જે પાછળનું બેકગ્રાઉન્ડમાં જે કટઆઉટ હતું એ પણ નહોતું, ત્યારથી જ એવું લાગતું હતું કે રાજકોટમાં કંઈક નવાજૂની થશે, અને ખરેખર ઇન્દ્રનીલની જે કંઈ લડાઈ હતી એ કોંગ્રેસમાં જે તે સમયે હતી એ પાછી ભૂલીને જે કંઈ કર્યું છે એ ચૂંટણી લક્ષી જ કર્યું એવું લાગી રહ્યું છે। અત્યારે એક સમાચાર એવા પણ મળી રહ્યો છે કે કોંગ્રેસનું એક જૂથ નારાજ પણ છે, એ બહાર નહીં આવે, પણ એમણે અત્યારે એક એવું કહી રહ્યા છે કે ઇન્દ્રનીલની જે ઘર વાપસી છે એ બહુ મોટી વાત છે, અને 68 વિધાનસભા વિસ્તારમાં તેમની દાવેદારી કરવાની તીવ્ર ઈચ્છા હતી એ આમ આદમી પાર્ટીમાં પૂરી નથી થઈ, ઉપરાંત કંઈક મહત્વ નથી સચવાનું, અને ત્રીજી વાત ખર્ચની વાત આવે છે રાજભા ઝાલાએ આક્ષેપ કર્યો છે, આ તમામ જોતા તોરલ એ કહી શકાય કે ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ઘર વાપસી કરી એમાં દિલ્હીનો મોટો હાથ છે, ગુજરાતના એક સાંસદનો પણ મોટો હાથ છે, અને આ મોટું ઓપરેશન છેલ્લા 3 દિવસથી પાર પાડવાનું હતું, બપોરે જયારે આમ આદમીના મુખ્યમંત્રી જાહેર થયા
ઈશુદાન ગઢવી, ત્યારે જ ઇન્દ્રજીતની ગેરહાજરી અને વસરામની સાગઠિયા જે એમના ખાસ અંગત છે અને 71 ના ઉમેદવાર છે એમની ઔપચારિકતા જોવા મળી હતી. તરત જ ખ્યાલ આવી ગયો હતો અને આપણે એમને ફોન પણ કર્યો હતો ત્યારે એમને કીધું મને વાયરલ ફીવર છે એટલે હું નથી ગયો, પણ ત્યારે જ એઓ અમદાવાદ પહોંચી ગયા હતા અને સમગ્ર મામલો આજે સાંજે એમને ઘટસ્ફોટ કરવાનો હતો, પોલિટિકલ હુકમ કરવાનો હતો. એ અંતર્ગત એક મોટું ઓપરેશન કોંગ્રેસે પાર પાડ્યું છે, ઘર વાપસી કરી છે. ઇન્દ્રજીત મજબૂત નેતા તો ખરા જ, અને એ રીતે આને કહી શકાય કે એક મોટું ટીમવર્ક પણ એમની પાસે હતું. એ ટીમવર્ક અચાનક એમને કોંગ્રેસમાંથી ખરાબ લાગી, આપમાં ગયા અને આપમાંથી પાછા કોંગ્રેસમાં આવ્યા. એ તર્ક વિતર્કો સર્જાવવાની દલીલો તો છે જ. જી સોરલ.